स्टार्टिंग में एक नानकड़ो डेमो जो तो आओ वीडियो से बनावा माटे आज आप भाई फरमाइश है वीडियो पर अमर भाई इंस्टा अंदर फरमाइश थी ठीक है। आ रील्स तमने मोकली थी रील्स आप चेक पण करी तो जोशो आ रील्स अंदर तमने लाइक से जोवा मळी रही है 116.2 के। तो आ रीतनो वीडियो से तुम्हें कोईपण जे अत्यारे फेमस स्टार होय तेनो वीडियो लई अने आ रीते डिजाइन अंदर तुम एक वीडियो बनावी शको। तेना माटे आपणे एक फूल प्रोजेक्ट बनाव्यो छे जेनी अंदर तुम कोईपण वीडियो अथवा फोटो मूकशो अने आ रीते डिजाइन अंदर तमारो आखो रील्स तमारी बनीने कम्प्लीट थई जशे। तो कई रीते आ रीते कोईपणना विडियोनी उपर आवी रील्स बनावी शकशो अने तमारा इंस्टानी अंदर मूकी शकशो ते आ विडियोनी अंदर आपणे तमने बताववाना छे। तो आना माटे तमारा प्रोजेक्ट छे तेने लेवानो छे आनी अंदर तुम बस तमारा बे विडियो अथवा फोटो मूकी अने आ रीते आ डिजाइननी अंदर तुम रील्स क्रिएट करी शकशो। तेना माटे तमारे आवी जवानुं छे गूगलनी अंदर। गूगल ने तुम ओपन करशो तो अहीं आगळ साइड में तमने ऊपर सर्चनु आइकन मळशे वच्चे तेना पर क्लिक करी अने तमारुं नाम लखवानुं छे अल्पेश क्रिएशन 01 आटલું લખી તમે સર્ચ કરશો એટલે નીચે તમને આપણી વેબસાઇટ છે જોવા મળી જશે જ્યાં લખેલું રહેશે અલ્પેશ ક્રિએશન 01 રેડ અક્ષરની અંદર જોઈ શકો આ પ્રમાણે અલ્પેશ ક્રિએશન 01 આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે આપણી વેબસાઇટ ખોલીને આવશે। અહીંયા આગળ તમને સર્ચનું આઇકન દેખાડું છે આના પર ક્લિક કરી તમારે કોડ લખવાનો છે। કોડ તમને આપણે આગળ બતાવીશું 0675 0675 आटलू लखीने तमे जेवुं सर्च करशो એટલે નીચે તમને ઇમેજ છે તે જોવા મળી જશે। ठीक 0675 લખશો એટલે ઇમેજ જોવા મળશે એના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ફોટો આવશે એના પર ક્લિક કરી અને નીચે આવવાનું છે તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ એના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણેનો પ્રોજેક્ટ છે તમારી પાસે એડ થઈને આવી જશે। બસ આટલું લખીને તમે જો સર્ચ કરશો આ પ્રમાણે પ્રોજેક્ટ આવી જશે। હવે પ્રોજેક્ટની અંદર તમારો વિડીયો અથવા ફોટો કઈ રીતે મૂકવો તે આપણે તમને અહીંયાથી બતાવીશું। ठीक જે મેન વાયરલ રીલ્સ હોય તેને તમે એડ કરી અને આ પ્રમાણે તમે વિડીયોની અંદર મૂકી પ્રોજેક્ટની અંદર મૂકી અને લાઈવ રીલ્સ બનાવી શકશો। હવે સૌપ્રથમ તો આપણે તમને બતાવી દઈએ કે તમારે આ સોંગ છે તે ચેન્જ કરવું હોય તો આ જે મ્યુઝિક છે આના પર ક્લિક કરી દો। ઉપર ડિલીટનું બટન છે એના પર ક્લિક કરી દો। તો મ્યુઝિક લેવા માટે પ્લસના આઇકન પર ક્લિક કરી ઓડિયોમાં જવાનું છે તમારે। આ જે ઓડિયોનો ઓપ્શન આવશે એમાં જવાનું અને હવે તમારી પાસે જે પણ મ્યુઝિક હોય તમે અહીંથી સાંભળી પણ શકશો અને નીચે પ્લસનું આઇકન છે દબાવી અને તમે અહીંથી એડ પણ કરી શકશો। તો આ જે મ્યુઝિકનું બોક્સ છે આપણી પાસે ઓપન થઈને આવે તો તમને આપણે અહીંથી બતાવી દઈએ। આ પ્રમાણે તમે ઓડિયોની ઉપર ક્લિક કરો છો જેવું તમે ઓડિયો પર ક્લિક કરો નીચે તમારે આ પાસે મ્યુઝિક કરી શકશો। પ્રોજેક્ટ છે શોર્ટ રહ્યો છે ફોન તો જેવું આપણી પાસે મ્યુઝિક શોધી આપણે થોડી વારમાં તમને આગળ બતાવી પણ દઈશું વિડીયોની અંદર। ठीक है ત્યાં સુધી આપણે એની અંદર વિડીયો છે તેને એડ કરી દઈએ। તો વિડીયો એડ કરવા માટે તમને જે ફોટો દેખાડો નીચે એના પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી અંદર કલર અને ફિલનો ઓપ્શન આવશે એના પર ક્લિક કરવાનું છે। નીચે તમને આ નંબર આવી જશે આ નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। હવે તમારે જે ફોટો અથવા વિડીયો લેવો હોય તે તમારે અહીંથી લઈ લેવાનો છે તમારી ગેલેરીની અંદરથી। તો અહીંથી આપણે ઉપરથી ફોલ્ડર સિલેક્ટ કરી લઈએ જેની અંદર આપણો વિડીયો છે તે પડ્યો છે। તો અહીંથી આપણે આ ફોલ્ડરને સિલેક્ટ કરી લીધું છે અને અહીંથી આપણે એક વિડીયો છે તે અહીંથી એડ કરી લઈશું। तो અહીંથી આપણે એક બીજો વિડીયો છે તેને સિલેક્ટ કરી લઈશું અને અહીંથી પ્લસનું આઇકન છે એના પર આપણે ક્લિક કરી દઈશું। તો આ રીતે આપણો વિડીયો આગળ એડ થઈને આવે છે બેકગ્રાઉન્ડની અંદર। હવે આપણે વચ્ચે જે આ બોક્સ દેખાડ્યું છે આની અંદર એક વિડીયો એડ કરીશું તેના માટે ગ્રુપ લખ્યું છે એના પર ક્લિક કરી નીચે આપણે એડિટ ગ્રુપમાં જઈશું અને અહીંયાથી આપણે જે ફોટો છે નીચે આના પર ક્લિક કરી કલર અને ફિલમાં જવાનું છે અને નીચે જે નંબર છે નંબર ઉપર આપણે ક્લિક કરી દઈશું। નંબર પર ક્લિક કર્યા પછી અહીંયાથી આપણે બીજી વાર તે જ વિડીયો લઈ લઈશું અને અહીંથી પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું। હવે કોઈ પણ વિડીયો તમે એડ કરો તેનાથી તમારે પ્લે કરીને જોઈ લેવાનું કે તમારું જે આગળ આપણે શહેરો છે તે વચ્ચે આવી જાય તે પ્રમાણે તમે રાખો કે કપાતું હોય તો તમે ફોટા પર વિડીયો પર ક્લિક કરી અને ઉપર નીચે કરી તમે આગળ સેટ કરી શકો। ત્યાર પછી બેક દબી દેવાનું છે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ છે। હવે તમારું મ્યુઝિક તમારે ચેન્જ કરવું તો આના પર ક્લિક કરી ઓડિયોમાં જવાનું છે। જો તમને આ રીતે મ્યુઝિક આવી જાય પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરશો તમારું મનપસંદ મ્યુઝિક છે તે આવી જશે અને આ રીતે તમે એની રીલ છે તે બનાવી શકશો। હવે બસ અહીંથી ઉપર તમને શેરનું આઇકન દેખાડું છે એના પર ક્લિક કરી તમારા વિડીયોને સેવ કરી લેવાનું છે એટલે તમારા ગેલેરીની અંદર વિડીયો સેવ થઈને આવી જશે અને ત્યાર પછી તમે ઇન્સ્ટાની અંદર આને તમે અપલોડ કરી શકશો।